નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઇંગ્લિશ ટીચર કેબીમાં. મિત્રો, આજે આપણે એકડ એકથી ચાલુ કરીને હાઉ ટુ સ્પીક ઇંગ્લિશ, કેવી રીતે અંગ્રેજી બોલી શકાય અને કેવી રીતે અભણ વ્યક્તિ પણ અંગ્રેજીનો સારી રીતે ઉપયોગ કરી શકે એના વિશેની આજથી આપણે આ વિડીયો સિરીઝ ચાલુ કરી રહ્યા છીએ. તો જે કોઈ મિત્રોને આ અંગ્રેજી શીખવું હોય તેઓ મારી આ ચેનલને લાઈક કરી શકે છે, ફોલો કરી શકે છે, જોઈન કરી શકે છે. અને જો આપને આ મારી જે કાંઈ રીત છે એ ગમે તો તમારા પરિવારમાં મિત્રો સંબંધીઓ સાથે પણ મારી આ યુટ્યુબની ચેનલ છે એ શેર કરજો અને વધારેમાં વધારે લોકો આ અંગ્રેજી શિક્ષણનો લાભ લઈ શકે એવો પ્રયત્ન કરજો. તો આજથી આપણે મિત્રો ચાલુ કરીએ છીએ ઇંગ્લિશ ટીચર. સૌથી પહેલાં કોઈ પણ ભાષાને શીખવા માટે તે ભાષામાં વપરાતા કેટલાક શબ્દો છે અથવા તો પાર્ટ ઓફ સ્પીચ, ભાષાના કેટલાક બંધારણ છે એને સમજવા ખૂબ જરૂરી છે. પાર્ટ ઓફ સ્પીચ એટલે એમાં આવતા સેન્ટેન્સ પેટર્નની અંદર વપરાતા શબ્દો. જેમ કે કોઈ પણ વાક્ય હોય તો એની અંદર ગુજરાતીની અંદર આપણે જોઈએ તો નામ હોય, ક્રિયાપદ હોય, કર્મ હોય, અન્ય શબ્દ હોય. આટલા જ શબ્દો છે પાર્ટ ઓફ સ્પીચ છે. કોઈ પણ સેન્ટેન્સની અંદર સામાન્ય રીતે આમાંના ઓછામાં ઓછા 2 અથવા તો વધારેમાં વધારે 5 કે 6 શબ્દો તમને જોવા મળશે. નામને અંગ્રેજીમાં નાઉન કહીશું, ક્રિયાપદને વર્બ કહીશું, કર્મને ઓબ્જેક્ટ કહીશું, આને આપણે સબ્જેક્ટ પણ કહી શકીએ. સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ અને અધર વર્ડ્સ. કોઈ પણ વાક્ય હોય એ વાક્યની અંદર આમાંના કોઈ પણ 2 શબ્દ આપણને જોવા મળશે. જો 2 શબ્દ નહીં હોય તો એ વાક્ય બનશે નહીં. હા, તમે જ્યારે કોઈ પ્રશ્નનો ટૂંકમાં ઉત્તર આપો છો ત્યારે ચોક્કસ સિંગલ વર્ડમાં આપણે જવાબ આપી શકીએ છીએ, પણ એને આપણે વાક્ય નહીં કહી શકીએ, માત્ર ઉત્તર કહી શકશું. હાવ યુ વિઝિટેડ વડોદરા? તેનો જવાબ હોય છે યસ અથવા તો નો. આ એક શબ્દની અંદર આપણે એને ડિસ્ક્રાઇબ કરી શકીએ છીએ જ્યારે વાતચીત કરીએ છીએ ત્યારે. પણ તો જ્યારે ભાષાના ફોર્મેટમાં લખીએ છીએ ત્યારે એને આપણે પૂરા જવાબમાં લખતા હોય છે કે યસ આઈ હેવ, નો આઈ હેવ નોટ. તો પાર્ટ ઓફ સ્પીચ ખૂબ જ મહત્વના છે. નામ, ક્રિયાપદ, કર્મ અને અન્ય શબ્દ. તો સૌથી પહેલાં નામ કોને કહેવાય એના વિશેની આપણે સામાન્ય સમજણ કેળવી લઈએ કે અંગ્રેજીની અંદર નાઉન એટલે કે સબ્જેક્ટ કોને કહેવાય, જેને ગુજરાતીમાં આપણે કહીએ છીએ નામ. સબ્જેક્ટ જેને કહીએ છીએ કર્તા. કોઈ પણ વાક્યમાં કર્તા એ સામાન્ય વસ્તુ છે અને કર્તા હોવાનો છે. He is playing. I am playing. Radha is playing. તો આની અંદર જે શબ્દ આવ્યો હી, આઈ અને રાધા, વાક્યની શરૂઆતના જે આ 3 શબ્દો અહીંયા છે હી, આઈ અને રાધા, તો આ ત્રણેય શબ્દો જે જગ્યાએ મૂકવામાં આવ્યા છે એ સ્થળને કહેવાય છે નાઉન, કર્તા. કોઈ પણ ક્રિયા થાય છે તો એ ક્રિયાનો કરનાર વ્યક્તિ હોય છે. વોટ ઇઝ કર્તા, વોટ ઇઝ નાઉન? તો ધ things which is happening
an act અથવા an action is going with the help of a person or a subject is called noun. જે વ્યક્તિ વસ્તુ કે પદાર્થ દ્વારા ક્રિયા થતી હોય તો એ વ્યક્તિ વસ્તુ કે પદાર્થને આપણે ઇંગ્લિશમાં નાઉન કહીશું, સબ્જેક્ટ કહીશું. ત્યાર પછી છે ઓબ્જેક્ટ, વર્બ, VERB, વર્બ, જેને આપણે કહીએ છીએ ક્રિયાપદ. ક્રિયાપદના ઘણા બધા રૂપો થાય છે, પણ વર્તમાન સમયમાં અત્યારે આપણે એક જ અત્યારે શીખીશું ક્રિયાપદ એટલે શું. તો the word which describes the action of subject or noun, જે શબ્દ કર્તાની એક્શન એટલે કે ક્રિયા દર્શાવે છે એવા શબ્દને ક્રિયાપદ કહેવાય છે. આ વાક્યની અંદર હી છે એ કર્તા છે, એ શું કરે છે તો કે રમે છે. તો રમવું એ ક્રિયાપદ છે. રમવું, જમવું, eating, ગાવું, સિંગિંગ, ડાન્સિંગ, પ્લેઇંગ અહીં આપણે આપેલું જ છે. તો આ જે શબ્દો છે કે જે કર્તાની ક્રિયા દર્શાવે છે, તો આવા ક્રિયાદર્શક શબ્દને આપણે શું કહીશું? વર્બ કહીશું. હવે ત્રીજો શબ્દ છે આપણી પાસે ઓબ્જેક્ટ, OBJECT, ઓબ્જેક્ટ. ઓબ્જેક્ટ એટલે કર્મ. કોઈ પણ વાક્યની અંદર ઘણી વખત કર્મ આપેલું પણ હોય છે અને ઘણી વખત નથી પણ આપેલું હોતું. હી ઇઝ પ્લેઇંગ, ઓબ્જેક્ટની અંદર આવશે ખોખો. અહીંયા આપણે લખી શકીએ ક્રિકેટ, અહીંયા આપણે લખી શકીએ ફૂટબોલ. તે શું રમી રહ્યા છે? તો હી ઇઝ પ્લેઇંગ ખોખો, આઈ એમ પ્લેઇંગ ક્રિકેટ, રાધા ઇઝ પ્લેઇંગ ફૂટબોલ. તો જે કર્મના સ્થાને આવેલો શબ્દ છે, સ્પેસિફિકેશન છે, રમી રહ્યા છે, પણ શું રમી રહ્યા છે? તો કે ખોખો રમી રહ્યા છે, ક્રિકેટ રમી રહ્યા છે, ફૂટબોલ રમી રહ્યા છે. અહીંયા આપણે લખીએ રાધા ઇઝ ઇટિંગ, રાધા જમી રહી છે, પણ શું જમી રહી છે એનું સ્પેસિફિકેશન જે વર્ડ્સ દ્વારા આપીએ છીએ એ છે આપણો ઓબ્જેક્ટ. રાધા ઇઝ ઇટિંગ an apple. તો જે an apple છે એ આપણા માટે ઓબ્જેક્ટ છે, જેને આપણે સબસિડરી સબ્જેક્ટ પણ કહી શકીએ. પરંતુ અહીંયા જે કર્મના સ્થાને છે તો એ આપણો ઓબ્જેક્ટ છે. હવે અહીંયા ત્રીજો શબ્દ આપણે એવો હતો, વાક્યની અંદર સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ અને અધર વર્ડ્સ. અધર વર્ડ્સ એટલે અન્ય શબ્દો. તો અન્ય શબ્દો આપણે કોને કહીશું? એવા શબ્દો જે સમય દર્શાવે છે, સ્થળ દર્શાવે છે. આવા જે શબ્દો છે વાક્યની અંદર એને આપણે અધર વર્ડ્સ કહીશું. જેમ કે હી ઇઝ પ્લેઇંગ ક્રિકેટ, ખોખો નાઉ, તે અત્યારે ક્રિકેટ, ખોખો રમી રહ્યા છે. આઈ એમ પ્લેઇંગ ક્રિકેટ in the ground, હું ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમી રહ્યો છું. રાધા ઇઝ પ્લેઇંગ ફૂટબોલ નાઉ in the school. રાધા અત્યારે શાળામાં ફૂટબોલ રમી રહી છે. તો જે આ આખા શબ્દો છે આમાં બે વસ્તુ આવી ગઈ, સમયદર્શક શબ્દ પણ આવી ગયો અને સ્થળદર્શક શબ્દ પણ આમાં આવી ગયો. તો આ જે કાંઈ સમયદર્શક કે સ્થળદર્શક શબ્દો વાક્યની અંદર આપેલા છે એને આપણે કહીશું અન્ય શબ્દો. તો કોઈ પણ વાક્યનું બંધારણ આવું હોય છે કે એમાં કર્તા હોય છે, ક્રિયાપદ હોય છે, કર્મ હોય છે, અન્ય શબ્દ હોય છે.
આ 4 કે 5 શબ્દોના ઉપયોગથી આખું એ વાક્ય બનતું હોય છે. આની અંદર વધારાના પાર્ટ્સ ઓફ સ્પીચ છે એ એડ થતા હોય છે, જે સામાન્ય રીતે આપણે બોલવાની ભાષા હોય છે કે બોલતા હોઈએ છીએ ત્યારે એને મઠારવા માટે, જેને આપણે અલંકૃત ભાષા કહીએ છીએ, એ અલંકૃત ભાષા ડેવલપ કરવા માટે આપણે વધારાના પાર્ટ ઓફ સ્પીચનો ઉપયોગ કરવાનો થશે. પણ જેમ જેમ આપણે આગળ આ વાક્યો શીખતા જઈશું તેમ તેમ વધારાના પાર્ટ્સ ઓફ સ્પીચ છે આની અંદર એડ કરતા જઈશું. પણ આ મુખ્ય પાર્ટ ઓફ સ્પીચ છે, આને આધીન રહીને અન્ય પાર્ટ્સ ઓફ સ્પીચ છે એ આમાં ઉપયોગમાં આવતા હોય છે અને આના થકી જ વાક્યો બનતા હોય છે. સામાન્ય રીતે એવું હોય છે કે આપણે જ્યારે કોઈ પણ સાથે વાતચીત કરતા હોઈએ છીએ ત્યારે એક વ્યક્તિ છે એનો પ્રશ્ન પૂછતો હોય છે અને સામેનો વ્યક્તિ છે એનો આન્સર આપતો હોય છે. આ ખરેખર આ આપણી વાતચીતની ભાષા છે. તમે ક્યાં ગયા હતા તો સામેવાળો વ્યક્તિ કહેશે કે હું માર્કેટ ગયો હતો. વેર આર યુ ગોઈંગ? તો કે આઈ એમ ગોઈંગ ટુ માર્કેટ. કોઈ પણ જગ્યાએ એક વ્યક્તિ પ્રશ્ન પૂછતો હોય છે, બીજો વ્યક્તિનો જવાબ આપતો હોય છે. તો હવે પછીના જે કંઈ આપણો ક્લાસ નંબર 2 રહેશે, વર્ગ 2 રહેશે, એની અંદરથી આપણે હાઉ ટુ રાઇટ ઇંગ્લિશ એન્ડ હાઉ ટુ સ્ટાર્ટ સ્પીક ઇંગ્લિશ એના વિશેની ડિટેલમાં વાત કરીશું. ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, ગુડ બાય.